नमस्कार, मैं डॉक्टर झरना पटेल प्राकृतिक चिकित्सक हूं और न्यू डाइट सिस्टम की मोटिवेशनल स्पीकर हूं। आप सभी हमारा परिवार हो, हमारी वीडियो देखते हो, लाइक करते हो, कमेंट करते हो, शेयर करते हो, सब्सक्राइब करते हो। आप सभी के चरणों में मेरा सत प्रणाम है। अहमदाबाद के बहुत सारे साधक हमें मिलने के लिए आते हैं तो हमें बहुत ही खुशी होती है, लेकिन आज ऑस्ट्रेलिया से कैनबरी से हमें मिलने के लिए साधक आए हैं। ये पिछले 1 साल से न्यू डाइट सिस्टम को फॉलो करते हैं। ये गुजराती में इनको जो भी कहना है वो कहेंगे, मैं उसका ट्रांसलेट करके आपको हिंदी में बता दूंगी। अगर आपको गुजराती पता चलता है तो भी अच्छी बात है। लेकिन इन्होंने क्या प्रॉब्लम था, क्या क्योर किया, कैसे क्योर किया, 1 साल की इनकी जर्नी कैसी रही, जो प्रॉब्लम था वो पूरा का पूरा 100% 90% क्योर हो गया है, वो उनके बारे में हम उनसे ही जानेंगे। मीता बहन, आपका बहुत बहुत स्वागत है। कैसे हो आप? बढ़िया जी। तो मीता बहन, आप सबसे पहले ये बताइए, आप कहाँ से आए हो? અમે ઓસ્ટ્રેલિયામાં કેનબેરાથી આવ્યા છીએ। जी। आपकी उम्र कितनी है 39 યર। और आप कब से ये सिस्टम को फॉलो करते हो? હું 1 વર્ષથી ફોલો કરું છું। जी। और 1 साल पहले आपको क्या प्रॉब्लम हुआ था? મારે બ્રેસ્ટમાં મિલ્ક ओके। એના લીધે અમે લોકો ચેક કરાવવા ગયા હતા जी। અને એમાંથી પછી ગાયનેક પાસે જવાનું થયું ને બધું ડિટેક્ટ થયું जी। અને પછી એમાંથી આપણે બધા ટેસ્ટ કર્યા ગાયનેકના जी। બહુ જ બધા અને એમાંથી રિપોર્ટ એવો આવ્યો કે મારે બ્રેસ્ટમાં આપણે બ્રેઇનમાં પિટ્યુટરી ગ્લેન્ડની અંદર ટ્યુમર છે। ओके। એટલે એના લીધે અમે એવું વિચાર્યું કે અમે સ્વામી લેટર લખીએ, અમે સ્વામિનારાયણ છીએ અને સ્વામી લેટર લખીને અમે તમારું આ જે NDS છે ન્યૂ ડાયટ સિસ્ટમ जी। એની વાત કરીએ जी। અને જે આશીર્વાદમાં આવે એ અમે કરીશું। बराबर। તો એમાં એવું આવ્યું કે આ 100% સારું છે जी। અને તમે નેચરલ વેથી કરવા માંગો છો जी। તો સ્વામી આશીર્વાદ એવા આપ્યા કે તમને આ કરશો તો આપણે ઓપરેશન વગર થઈ જશે। जी। अभी 1 मिनट, अभी ये इतना जो बोले हो वो मैं सबको हिंदी में बोल दूं, क्योंकि हमारे पूरे जितने साधक हैं उसमें से 10% ही गुजराती समझते होंगे। तो इनका कहना ये है कि इनको ब्रेन में ट्यूमर था और 1 साल पहले इनको पता चला था और फिर इनको कहीं से भी पता चला कि भाई न्यू डाइट सिस्टम मतलब कि नेचुरल वे से भी सिस्टम को ठीक किया जाता है। तो इन्होंने तय किया कि मेडिसिन लेके नहीं बल्कि नेचुरल फूड लेके हमें ये सिस्टम को ठीक करना है। इनको पता ऐसे चला कि ब्रेस्ट में से थोड़ा सा मिल्क निकला था और फिर चेकअप कराया, पूरे बॉडी का चेकअप करवाया तो पता चला कि सर के अंदर जो पिट्यूटरी ग्रंथि होती है उसमें जो है वो थोड़ा सा ट्यूमर दिखाया गया। फिर उसके बाद में आपने क्या फॉलो किया? એટલે પછી અમે તમારો વિડીયો અને બાકી બધા જે NDSના જે બીવી ચૌહાણના બધા વિડીયો હતા જે અમે બધા જ જોયા। ઓકે, બહુ જ બધા વિડીયો જોયા અને પછી એમાંથી કન્ક્લુઝન એ આવ્યું કે ઓકે મેન તો એનીમા પોટર છે, बराबर। ને 80% એનીમાથી જ સારું થાય છે। ડાયટ તો 20% જ છે। जी। એટલે આપણે ડાયટ ફોલો કરવાનો છે પણ એનીમા વધારે લેવાનો છે। जी। અને એમાં અમે તમને મેસેજ કરેલો મારા હસબન્ડે કોન્ટેક્ટ કરેલો અને પૂછેલું મારા વાઈફને આવું છે અને મેં એકવાર ફોન પણ કરેલો કારણ કે તમે બિઝી હતા એટલે તમારા દીકરાએ ઉપાડ્યો છે ફોન અને એમણે બધું મને ડિટેલમાં કહી દીધું તમારે એવું કરવાનું। बराबर। બીજા દિવસથી મેં જીએસ ઉપર લેટર આવ્યો આ સ્વામીના આશીર્વાદનો તો બીજા દિવસથી મેં ચાલુ કરી દીધું। ओके। એટલે સવારે 3 વખત લેતી હતી जी। અને સાંજે 3 વખત એની ज्यूस एनिमल्स। હા એનીમાં। ओके। પછી જ્યુસની વાત કરું તો સવારે હું 6 કલાક નિર્જળા, ओके। પછી 12 વાગે હું ગ્રીન જ્યુસ પીતી હતી बराबर। અને બસ પછી તો જે ભૂખ લાગે એટલે જેનું ફ્રૂટનું જ્યુસ ભાવે એ ફ્રૂટનું જ્યુસ બનાવીને આખો દિવસ। तो आखा दिवस में કેટલા જ્યુસ પીતા હતા, કેટલા ગ્લાસ જ્યુસ પીતા હતા? શરૂઆતમાં હું 10 વખત જ્યુસ બનાવીને પીતી બરોબર। હતી। એમાં એક ટાઈમમાં 2 થી 2.5 ગ્લાસ મને પીવા પડતા હતા જી। ભૂખ લાગે એટલે। बराबर। પછી ધીમે ધીમે મારું બોડી ટેવાઈ ગયું जी। એટલે હું આખા દિવસમાં 4 જ વખત જ્યુસ બનાવીને પીતી। ओके। तो તમે આજે જ્યુસનો પ્રયોગ કર્યો, એ કેટલા સમય સુધી જ્યુસ ચાલુ રાખ્યો? मैं लगभग 2.5 महीना तो खरा थे। ओके, 2.5 महीना में ज्यूस ऊपर है। तो इनका कहना ये है कि 2.5 मंथ इन्होंने सिर्फ और सिर्फ जूस पे रहे। सुबह में 3 बार एनिमा किया, रात को 3 बार एनिमा किया, सुबह में 6 आवर्स का निर्जला फास्टिंग किया, उसके बाद में ग्रीन जूस पिया और उसके बाद में जब भी भूख लगती थी तो
मैक्सिमम जो है वो फ्रूट का जूस, वेजिटेबल्स का जूस, पूरे दिन में 10 गिलास जूस पिया। ऐसा 2.5 महीने तक इन्होंने जूस फास्टिंग किया। नीताबेन, आपने ये 2.5 महीने तक जूस पिया तो वजन कम हुआ, और ये जो आपका प्रॉब्लम था, जो सिस्ट थी, उसमें क्या रिजल्ट पाया? મારે વજનમાં એવું હતું કે કોરોનામાં 2 વર્ષમાં મારું વજન 13 થી 14 કિલો વધી ગયું હતું। તો એ મારે વજન 14 કિલો ઉતરી ગયું, જેટલું મારે ઉતારવું હતું એટલું જ ઉતર્યું। અને આમાં તો રિઝલ્ટમાં એવું આવ્યું કે જે ડૉક્ટરે એવું કીધેલું કે તમારે સર્જરી કરવાની કદાચ આગળ જરૂર પડશે। અને રિઝલ્ટમાં એવું કે મારે જે ટ્યુમરના સિમ્પટમ્સ હતા, જે બ્રેસ્ટમાં મિલ્ક આવતું હતું, પછી હું ક્રેન્કી બહુ જ હતી, ગુસ્સો આવી જતો હતો, પછી હા મને રાત આખી નીંદર જ ના આવે, એટલે ઊંઘ આવે, સવાર પડે ને ત્યાં ઊંઘ આવે, એટલે એ જે 1.5 વર્ષ મને ઊંઘ જ ન આવી, એના લીધે મારા હોર્મોન્સ ચેન્જીસ થયા। એટલે હોર્મોન ચેન્જીસ થયા એના લીધે મને પિટ્યુટરી ગ્લેન્ડમાં આ જે ટ્યુમર બેસી ગયું। એટલે એ બધા સિમ્પટમ્સ હતા આના લીધે। હવે અમે જે રિપોર્ટ કરાવી ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એવું કહ્યું કે હવે તમારે સર્જરીની કોઈ જરૂરિયાત જ નથી, અને તમારે હવે ખાલી બસ મોનિટર કરવાનું, વર્ષે 1 વખત MRI करावाना અને बस બધા હોર્મોन चेक करवाना। तो इनका कहना यह है कि जब भी इन्होंने ये 2.5 महीने तक जूस फास्टिंग किया, उसके बाद में जब डॉक्टर को बताने गए, फिर से रिपोर्ट करवाया, तभी डॉक्टर का कहना ये था कि अब आपको सर्जरी की ज़रूरत नहीं है और आपको ठीक हो गया है। तो ये पूरा का पूरा जो सिस्टम इन्होंने फॉलो किया 1 साल से, तो सिर्फ उन्होंने अकेले ही जूस पिया और पूरे परिवार वालों ने पेट भर के खाया, ऐसा नहीं है। इनके साथ इनके हस्बैंड है, वो भी इनको इतना ही सपोर्ट करते हैं, 100% इनके साथ ये भी फॉलो करते हैं। तो थोड़ी बात हम इनसे भी जानेंगे। सर, आपका नाम क्या है? हिरेन भाई। जी हिरेन भाई, आपका क्या अनुभव है? आपने कितना सपोर्ट किया, कितना जूस बना के दिया, वो आप कुछ भी हिंदी में, इंग्लिश में, गुजराती में आप बता सकते हो सभी को। हाँ, એટલે અમારે ઓસ્ટ્રેલિયામાં તો જે હસબન્ડ વાઈફ અને સન અમે 3 છીએ, તે 3ની ટીમ છે જે કંઈ ઘરમાં કરવું હોય એમાં પછી આઈ ગણો, બાઈ ગણો, માઈ ગણો, બાપ ગણો, જે ગણો, ત્યાં 3ની વચ્ચે બધું ચાલતું હોય। એટલે અમારા માટે બહુ ક્રુશિયલ સમય હતો જ્યારે અમને ખબર પડી। એટલે એના પછી અમે નક્કી કર્યું કે મીતાને તો આ કરવાનું જ છે, તો એની સાથે હું પણ સપોર્ટ કરું। નાનો મોટો પ્રશ્ન મને પણ હતો, જેમ કે મને નસકોરા બોલતા હતા, મને આંખો, કેમ કે આખો દિવસ આઈટીમાં જોબ કરું છું એટલે લેપટોપ પર કામ કરવાનું થાય તો આંખોમાં જલન થતી। કેટલી બધી અલગ અલગ પ્રકારના લ્યુબ્રિકન્ટ્સ છે, હોય આઈ લ્યુબ્રિકન્ટ્સ, હા ડ્રોપ્સ, આયુર્વેદિક છે, એલોપેથી છે, એ બધા બહુ બધા ટ્રાય કર્યા, પણ એનાથી કંઈ ખાસ રિઝલ્ટ મળતું નહીં, બધું ટેમ્પરરી થતું। એટલે એક આયનો પ્રશ્ન કે આંખ ઇરિટેટેડ હોય, ખંજવાળ હોય આવે, એટલે એનું પણ હતું કે આંખમાં એ જો પોલેન પડે તો ખંજવાળ આવે, પાણી નીકળે, સ્નીઝિંગ થયા કરે, એ બધું થતું। એટલે મેં પણ જોડે જોડે 2 ટાઈમ એનીમાં, સવારે અને સાંજે, અને જ્યુસ એના માટે બનાવું, હું જ બનાવું સવારે, અને કે કંટાળો આવે છે અને મને ઇન્ટરેસ્ટ ખરો આ બધામાં, એટલે બેઉ જોડે અમે થોડું ક્રિએટિવ થઈ ગયા, થોડું મેન્ટલ સપોર્ટ મળે તો એને પણ બૂસ્ટઅપ મળે। એટલે મારો સન પણ ઘણી વખત એના માટે જ્યુસ બનાવી, એ રીતે અમે ધીરે ધીરે ચાલુ કર્યું। અને સવારે બ્રેકફાસ્ટમાં હજી ક્યારેક ક્યારેક કોફી પી લેવાય છે, પણ કોફીમાં મિલ્ક નથી લેતા, આલમંડ મિલ્ક કે ઓટ મિલ્ક, પણ અધરવાઇઝ અમે જ્યુસ સવારે લઈએ, તો એ રીતે અમે ચાલુ કર્યું। અને બપોરના જમવાની અંદર સલાડ મોસ્ટલી, અને અમારા ઘરમાં આમ પણ સલાડ પહેલેથી ખૂબ બને, તો એ જ્યુસ પીએ, અને રાતના અમે પછી એક ટાઈમ અમારું જમવાનું બનાવીએ, એક ટાઈમ જમીએ, બાકી આખો દિવસ ફ્રૂટ અને સલાડ ને જ્યુસ એનાથી ચાલે। એવી રીતે કરી ઘણી વખત તો 3 વખત પણ જ્યુસ બનાવવાના થાય। પ્લસ અમે BAPS-માં બહુ સારી રીતે પહેલેથી જોડાયેલા છીએ, એટલે અલગ અલગ પ્રકારની સેવા હોય તો એમાં જવા આવવાનું થાય, તો અમારામાંથી કોઈ પણ ઘેર જ્યુસ બનાવે પછી ત્યાં મંદિર જે અમારું સભા હોય છે ત્યાં લઈ જાય, ત્યાં આપી દે, એ રીતે કરીને એકબીજાને સપોર્ટ કરીને ચાલુ કર્યું। તો આ રીતે એકબીજાને સપોર્ટ ના કરીએ તો એ પોસિબલ જ નથી, સ્પેશિયલી પરદેશમાં તો સાવ નહીં, દેશમાં તો તમે કોકને બોલાવીને પણ પૈસા આપીને કામ થાય, ત્યાં એ પણ પોસિબલ નથી, એટલે તમારે જાતે જ जागृत रहना पड़ेगा, सपोर्टिव पड़ेगा। तो हमें तो पता नहीं है कि ऑस्ट्रेलिया में कौन से फ्रूट्स मिलते हैं, कौन से वेजिटेबल्स मिलते हैं, कौन से पत्तियों का आप जूस बनाते हैं, तो वो भी बताइए कि आप कौन से मजे ले रहे हो वहाँ पे। हमें स्टार्टिंग में जूस चालू करें। सबसे पहले तो मैं आपके जवाब सुनने से पहले एक बात बताऊंगी, आपको कॉम्प्लीमेंट्री दूंगी कि आपकी जो स्किन है वो बहुत ही ग्लो कर रही है, क्योंकि आपने इतना अच्छा जूस पिया है, अपने इतनी बॉडी को क्योर किया है, तो ये दिख रहा है कि आप जूस पी के आए हो। जी
હા, અમે છે ને સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટ કર્યું ને તો બધું જોયું ને વિડીયો તમારો, તો એમાં ગ્રીન જ્યુસ ને બીજા કોઈ પણ જ્યુસ બનાવવાના કીધા, તો અમે ધીમે ધીમે ચાલુ કર્યું. એટલે અમે પછી એમાં બધું ક્રિએટિવ થતા ગયા. તો દ્રાક્ષનું જ્યુસ બનાવી નાખીએ. ત્યાં દ્રાક્ષ મળે ને મોટી મોટી મળે અને એકદમ સરસ, એમ કે તમે 250 ગ્રામ દ્રાક્ષનું કરો તો 2 ગ્લાસ નીકળે. મોટી મોટી હોય, સરસ હોય. પછી વોટરમેલન છે, પછી રોક મેલન છે, એનું અલગ અલગ અમે અત્યારે જ્યુસ કાઢીને પીએ. પાઇનેપલ છે, ટોમેટો અને પમ્પકિન, એ તમે ટ્રાય કર્યું, અદ્ભુત લાગે છે. ફોર અ ચેન્જ, કેમ કે 2-2.5 મહિના સળંગ કરવાના હતા, એટલે એના માટે અલગ અલગ વસ્તુ અમે, કારણ કે 2.5 મહિના સુધી કરવાનું હતું તો આખા દિવસમાં ગળ્યા જ્યુસ તો પછી નો ભાવે. એટલે પછી સાંજે મેં એવું ચાલુ કર્યું કે પમ્પકિન, ગાજર અને ટમેટો એનું હું સૂપ બનાવીને હિરેનને લિક્વિડ હોય ત્યારે આપતી હતી. તો મેં એવું વિચાર્યું કે ચલો ને એનું જ્યુસ બનાવું, અને એ એમને ભાવે ને એટલે હું થોડુંક સંચળ નાખતી, અને એ રીતે હું પીતી. એવી રીતે એટલે અલગ અલગ અમે પીએ છીએ. ફ્રૂટ્સ નો સવાલ કર્યો તો ત્યાં અમારે ઓરેન્જીસ ઓલમોસ્ટ થ્રુ આઉટ ધ યર મળે, એપલ થ્રુ આઉટ ધ યર મળે, એમાં બી કેટલી ઢગલો વેરાયટીઝ હોય. કેરેટ્સ થ્રુ આઉટ ધ યર, બીટરૂટ થ્રુ આઉટ ધ યર, પછી પાઇનેપલ છે, કેળા છે, એવોકાડો છે, પછી બ્લુબેરી છે, બ્લેકબેરી છે, રાસબેરી છે, બધા સ્ટોન ફ્રૂટ્સ છે અલગ અલગ, જે પીચ, પ્લમ, નેક્ટરી એના સીઝનમાં મળે. મેંગો પણ બહુ સારી મળે એના સીઝનમાં, ગરમીના સીઝનમાં. પછી પરસીબન કરીને શિયાળામાં એક ફ્રૂટ આવે છે, એ મળે. सीताफल क्यारेक મળે. ओके, तो मैं एक और क्वेश्चन पूछूंगी कि दवाई का खर्चा करना ज्यादा अच्छा है या फ्रूट में खर्चा करना ज्यादा अच्छा है? वो तो क्वेश्चन ही नहीं जी, डेफिनेटली फ्रूट में ही खर्चा करना है. नहीं, फिर भी लोग ऐसा कहते हैं कि फ्रूट्स महंगा पड़ता है. अभी मैं इसलिए आपको पूछ रही हूँ कि इनकी अगर ट्यूमर का हमने सर्जरी करवाया होता तो कितना खर्चा होता, कितना रेस्ट करना पड़ता, क्या रिजल्ट आता वो हमें पता नहीं था, कितना सीरियस प्रॉब्लम था. और आपने ये नेचुरल वे से ये सिस्टम कर दिया, तो लोगों को ये भी बताना पड़ेगा कि फ्रूट्स का फायदा है या दवाई का फायदा है. ના, ડેફિનેટલી ફ્રૂટ્સ નો જ ફાયદો છે. જી, એમાં અમારો અનુભવ એવો કે છે કે કદાચ આપણે કહીએ તો લોકો ના સમજે, they have to give it a go. એ લોકોએ જાતે ટ્રાય કરવું પડે, ત્યારે ખબર પડશે કે શું છે. અત્યારે અમે અહીંયા આવ્યા છીએ, એક પણ દિવસ એવો નથી ગયો કે મેં શેરડીના રસ ના પીધો. અત્યારે બી ઓન ધ વે હતા, રસ્તામાં વડાના ગ્લાસીસ અમે પીને આવ્યા છીએ, તાજો જ નજર સામે કાઢતા હોય છે. જે નેચરે વસ્તુ આપી છે અને જે તે સમયે જે વસ્તુ આવે છે એનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવો. એટલે બેસિકલી તમે નેચરના ક્લોઝ જાઓ, નેચર વિલ ટેક કેર ઓફ ઇટ નેચરલી. એટલે બીજા સપ્લિમેન્ટ કે આર્ટિફિશિયલ કશું શરીરમાં નાખવાની જગ્યાએ જે આપણી આ ઓરિજિનલ પદ્ધતિ હતી એ પ્રમાણે જો ડાયટ હોય तो પછી कोई प्रश्न रहता नहीं. तो इनका वीडियो बनाने का खास कारण ये है कि अगर ऑस्ट्रेलिया में रह के भी बिना सर्जरी के ये जो है वो ट्यूमर क्योर कर सकते हैं, तो इंडिया के लोग तो है उसको तो भरपूर ये सिस्टम का प्रयोग करना चाहिए, लाभ लेना चाहिए, क्योंकि इन्होंने किया है तभी इनको रिजल्ट मिला है. अगर हम करेंगे ही नहीं, खाली वीडियो देखेंगे या बातें सुनेंगे या बातें करेंगे तो इससे रिजल्ट नहीं मिलता है. इन्होंने ये करके दिखाया है तभी इनको ये रिजल्ट पाया है. तो आप देख रहे हो कि दोनों लोग जो है वो स्पेशली ऑस्ट्रेलिया से मिलने के लिए आए हैं, कितने खुश हैं, कितने हेल्दी है. और ऐसा जरूरी नहीं है कि आप मेडिसिन से ही ठीक हो, नेचुरल पद्धति से भी आप ठीक हो सकते हो. मीता बहन, ये बताइए कि एनिमा सबको करना चाहिए? आपका बेटे के बारे में बताइए, वो कितना छोटा है? મારો દીકરો 12 વર્ષનો છે. वो एनिमा करता है ને? હા, એને એકવાર ખબર પડી કે મમ્મીને આટલું સારું થયું છે. ઓકે, ઈ જોતો તો મારી જર્ની जी, કે મમ્મી કેવી રીતે એનિમા લે છે સવારે ઉઠીને વહેલી. वो कितने साल का है? 12 વર્ષનો છે. 12 યર. तो इनका बेटा जो है वो 12 साल का धर्मेश नाम है. धर्मेश नाम. तो धर्मेश नाम का इनका बेटा है 12 साल का. वो भी मम्मी को देख के एनिमा करता है, मम्मी को देख के फ्रूट खाता है, मम्मी को देख के जूस पीता है. बताइए, आगे आप बताइए. એટલે એ 12 વર્ષનો છે પણ એને મારી જર્ની જોઈ કે 2.5 મહિના મમ્મીને આવું થયું છે તો મમ્મી એકદમ ફોલો કરે છે એમ સ્ટ્રિક્ટલી. અને સ્ટાર્ટિંગમાં એ મારી ઉપર વોચે રાખતો હતો કે મમ્મી બીજું ખાઈ નથી લેતી, પણ એ જોવે કે ના મમ્મી એક ગ્લાસે વધારે જ્યુસ નથી પીતી, જ્યારે પેટ ભરાઈ જાય એટલે ડન. તો એને ખ્યાલ આવી ગયો કે મમ્મીને આટલું ક્યોર થયું છે તો હું તો કેટલું મેગી પીઝા ખાઉં છું. તો એક દિવસ એને પેટમાં બહુ દુખતું હતું અને મારે હજી આ 2.5 મહિના ચાલુ જ હતું.
અને એ દરમિયાન એમને પેટમાં દુખાવો થયો એટલે પછી એટલું રાતના દુખ્યું ને એટલે મારા હસબન્ડે એવું કીધું હિરેને કે તું છે ને એકવાર એનીમાં ચાલ લઈ આવ. પણ એને નાનો છે એટલે એનીમાંથી આમ થોડુંક એવું થાય કે હું એ લઉં એમ, પણ ત્યારે એટલું બધું દુખતું હતું ને તેનાથી રહેવાનું જ નહીં. પછી કે મને અંદર આવીને શીખવાડો, એટલે પછી હિરેને શીખવાડી દીધું અને એની જાતે જ ત્યારથી લેવા માંડ્યું. એટલે એને ખાલી કીધું કે કેમ કરો, મને એને એક વિડીયો બતાવ્યો જોઈ લે. પછી મેં એને પૂછ્યું તારે હેલ્પની જરૂર છે તો કે ના પપ્પા વિડીયો જોઈ લીધું, હું જાતે કરી લઈશ. અંદર જઈને જાતે જ એમાં 2 દિવસ ઉપરી મેગી ખાધી હતી એટલે પેટમાં દુખાવો થયો અને પછી જાતે જ એને એનીમા લઈ. અને અત્યારે કેટલા સમય પર એનીમા કરે છે? અત્યારે તેને એવું લાગે ને કે મેં મેગી બહુ ખાઈ લીધી, અત્યારે ઇન્ડિયા આવ્યા છે, પિઝા ખાઈ લીધા તો અહીંયા લઈ લે. અચ્છા કે ચલો હવે આ વીકમાં મારે બહુ જમાઈ ગયું, નાન ને બધું બહુ જમાઈ ગયું. રેગ્યુલર નથી લેતા, ઓફ એન્ડ ઓન. પણ એને ખ્યાલ આવી જાય કે મારું પેટ ખરાબ છે તો એ જમે નહીં. અત્યારે હવે એવું જેને થોડું ચાલુ કર્યું છે, એક બે વાર એવું કર્યું ખરા, હવે માના पेट ना पाड़े से मान નથી જમવા એનીमा नहीं પછી છે. किरण भाई आपकी वाइफ तो एनीमा करते हैं, इतना सारा लाभ हुआ है, आपका बेटा भी करता है, आपने एनीमा ट्राई किया है? हाँ, હું રેગ્યુલરલી એનીमा પહેલેથી એટલે મીતાને જ્યારે ચાલુ કર્યું એના પછી મેં પણ એકદમ રેગ્યુલરલી ચાલુ કર્યું. मतलब 365 डे में ऐसे कितने दिन मिस किया? હાર્ડલી ક્યાંક જવાનું થયું હોય તો જ ચૂકાયું છે. એમાં પણ સાથે ના હોય તો અમે કેનબેરાથી મેલબર્ન સાયકલ યાત્રા કરીને સાયકલ લઈને 300 કિલોમીટર ગયા હતા. 9 લોકો હતા અને મંદિરની ઇવેન્ટ હતી. એમાં એક આ પ્રોજેક્ટ હતો પાર્ટ ઓફ શતાબ્દી વર્ષ, ગયા વર્ષે બાપાની શતાબ્દી ત્યારે, તો એના અંતર્ગત આ પ્રોજેક્ટ હતો. તો અમે એમાં 2 વ્યક્તિ એવા હતા કે અમે ઓન ધ વે, હું અને પ્રતિકભાઈ પટેલ છે કેમેરામાં, અમે એનીમાની કિટ જોડે રાખી. અરે વાહ. અને વચ્ચે જે જગ્યાએ અમે રોકાયા એ વખતે પણ અમે અમારા આ एनीमा ने जो साइकिल चलाया, कितने दिन तक साइकिल चलाया? 3 दिन तक साइकिल चलाया. तो 3 दिन भी जहाँ जहाँ रुके तो वो उन्होंने एनीमा किया है, मतलब कि एक भी दिन मिस नहीं किया है. और आपने ये फ्रूट्स खाया, इनके साथ साथ में आपने जूस पिया इनके साथ साथ में, तो आपको भी क्या अंदर से क्या जवाब दे रहा है आपका शरीर? हाँ, એટલે મને 2-3 વસ્તુનો ઇશ્યુ હતા. એક તો મેં જે કહ્યું આગળ કે મને સ્નોરિંગ આંખની બળતરા, બીજું મને ક્યારેક ટોયલેટમાં બ્લડ આવતું, અને એ બધું જ હવે સદંતર બંધ. હું તો 100% એનડીએસ ફોલો નથી કરતો, વચ્ચે જમવાનું થઈ જાય આવે, ક્યારેક બપોરે સોશિયલમાં ક્યાંક જવાનું, પણ માઇન્ડફુલ જમવું, ટોયલેટમાં બ્લીડિંગ થતું. અને ક્યાં મેં પણ ઓબ્ઝર્વ કર્યું કે જ્યારે મેંદાવાળું જમાઈ જાય એવું ભારે જે ડાયજેસ્ટ થવામાં હળવું ના હોય તો બીજા દિવસે પછી તકલીફ પડતી. એ બધું જ હવે निकली गई है. એટલે રેગ્યુલરલી એનીमा ત્યાં પણ લેતો, અહીંયા પણ લઉં છું. नीता बहन, ये भी बताइए आप कि यहाँ पे गुजरात में या अहमदाबाद में तो मतलब पूरे वर्ल्ड में एनिमल प्रोडक्ट का इंटेक करते हैं. सुबह में उठते ही चाय पियो, दूध पियो, छाछ पियो, दही खाओ, पनीर खाना, चीज़ खाना. तो मिल्क की प्रोडक्ट के बारे में आपका क्या कहना है? મારું તો કહેવું એવું છે કે જો મારો પર્સનલ અનુભવ કહું તો મને ચાનું બહુ જ હતું અને મેં 1.5 વર્ષ પહેલા ચા મૂકી. ચા ન પીવું તો મને મજા જ નથી આવતી. પછી ત્યારે મેં એવું વિચાર્યું કે ના મારે મૂકી દઉં, કારણ કે હું પીવું નહીં તો મને તબિયત ખરાબ થઈ જાય, માથું દુખે અને પેટમાં મજા ન આવે. પછી મેં છોડી દીધી ને પછી મને થોડુંક ફ્રેશનેસ ફીલ થવા માંડ્યું કે ના હું ચા મૂકી દીધી તો ઘણું બધું બોડીમાં સારું લાગે છે. પણ એનીમાં આ એનડીએસ જ્યારથી ફોલો કર્યું અને મેં એકદમ મિલ્ક પ્રોડક્ટ મૂકી દીધું, કારણ કે ત્યાં સલાડમાં નાખવામાં એક ફેટા કરીને આવે, ફેટા ચીઝ આવે અને ચીઝ આપણે બર્ગરમાં બધામાં નાખતા હોય. પણ એ મેં 2.5 મહિનામાં મને બહુ જ ભાવે, એના વગર હું સલાડ જમું નહીં. પણ મેં 2.5 મહિનામાં એ પણ છોડી દીધું તો મને આમ એવું થઈ ગયું કે ના હું જે ખાતી હતી ને એ ખોટું હતું, કે એ મારે દૂધ ને આ બધું લેવાની જરૂર જ નહોતી. આ નેચરલ વેથી જ એટલું સરસ થઈ જાય છે અને બોડીમાં ફ્રેશ જે ફીલ થાય ને એવું તો મેં જ્યારે હું નાની હતી એ જ નાની હોય ત્યારની વસ્તુ અલગ છે અને અત્યારે આપણે 40 નજીક આવ્યા અને એ જે ફ્રેશ ફીલ થાય ને એ વસ્તુ અલગ છે. અત્યારે મને જે ફ્રેશનેસ ફીલ થાય છે ને એ તો હું મારે શબ્દ જ નથી. મારે પણ એક વસ્તુ અહીંયા તો ચલો આપણે ગીરની ગાય ને એ બધું છે એટલે આપણને કદાચ ઇફ યુ આર લકી તો પ્યોર દૂધ મળે. પણ હવે ઓસ્ટ્રેલિયા જેવા દેશની વાત કરીએ તો ત્યાં ગીરની ગાય કેવું છે, ત્યાં શું છે તો જર્સી ગાય છે. હવે હકીકત એવી છે કે જેમ ઘોડી અને ગધેડીમાં જેટલો ફરક છે એટલી ગીરની ગાય અને જર્સી ગાય જ ન કહેવાય ટેકનિકલી, તો એ બીજી જ બ્રીડ છે. હવે એનું દૂધ એનામાં
એ આખું અલગ પ્રકારનું જ એનિમલ છે. એટલે જે આ દૂધ આપણે ગાયનું દૂધ પીને એમાં જે પોષક તત્વો કે ગણ આતે હોય એ ટેકનિકલી પણ પહેલામાં નથી હોય. બીજી વાત કે મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટનું કોમર્શિયલાઇઝેશન એટલું બધું છે વર્લ્ડ બધે જ, અહીંયા પણ ત્યાં એટલે હવે એનિમલમાંથી વધારે મિલ્ક પ્રોડ્યુસ કરવા માટે એના હોર્મોનના ઇન્જેક્શન ને આ તે દેતા હોય, એના જ હોર્મોન પછી એ મિલ્કમાં લઈ જ આપણે ખાઈ આપણા એના કરતાં બેટર છે કે ના. અમારો અનુભવ એવો રહ્યો કે જ્યારે આ મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ નથી ખાતા તો પેટ લાઇટ લાગે. એના અલ્ટરનેટિવની વાત કરીએ તો મને કોફીની હેબિટ છે નાવ એન્ડ ધેન જસ્ટ ફોર ટેસ્ટ પીવું તો ઓટ મિલ્ક છે, આલમંડ મિલ્ક છે, કોકોનટ મિલ્ક છે, એની કોફી પી શકાય છે જ્યારે ઈચ્છા હોય ત્યારે. એટલે હવે અમે એ ચાલુ કર્યું છે. ચીઝ કદાચ રાતના એક ટાઈમ જમતા હોય ત્યારે કોઈ અમુક વસ્તુમાં નાખી તો પણ બહુ લાઇટ માત્રામાં નાખી છે. એટલે એકદમ રિડ્યુસ અને કા ઓલમોસ્ટ બંધ એના જેવું છે. એટલે સવારે હું હવે તો કોફી લેતી નથી, ધીરેન લે ઓટ મિલ્ક ને આમ છે. હું તો જ્યુસ જ. ઓકે, હું તો કોફી નહીં, ચા નહીં, કશું જ નહીં. અને મને જો એ ન મળે, જ્યુસે ન મળે તોય મને કશો વાંધો નહીં. કશું સવારે ન મળે તોય મને એવું ન થાય કે હું કશું ખાઈ લઉં કે પી લઉં. जी, तो स्वामीनारायण धर्म में ऐसा कहा जाता है कि 11 करनी चाहिए, फास्टिंग करना चाहिए, तो आपने कितने उपवास किए हैं वो भी बताइए. અમે નાનપણથી પીએપીએસ સમાજ સંસ્થામાં જોડાયેલા છીએ એટલે નાનપણથી જ ઉપવાસ હોય ત્યારે તો ડિફિકલ્ટ પડતા, પણ જેમ જેમ સમજણ આવતી ગઈ એમ એમ થોડું વ્યવસ્થિત થતું ગયું. એક સમય એવો હતો કે આમ ઉપવાસ હોય પણ આખો દિવસ ફરાળ જમવાનું ચાલુ. એની જગ્યાએ જેમ જેમ મોટા થયા થોડી મેચ્યોરિટી આવી પછી ઉપવાસ વ્યવસ્થિત રીતે કરવાનું ચાલુ કર્યું. એટલે લગભગ છેલ્લા 7-8 વર્ષોથી અમે ત્યાં વર્ષમાં એક વખત જ્યારે જે શ્રાવણ મહિનો હોય તો શ્રાવણ મહિનામાં અમે ધારણા પાણી કરીએ, ક્યારેક 15 દિવસના, ક્યારેક મહિનાના. અને મને પેલું ટોયલેટમાં બ્લડ થતું એટલે હું ધારણા પાણા કરું તો ધારણાના દિવસે લિક્વિડ લઉં, એટલે 3-4 ટાઈમ જ્યુસ લઉં અને બાકી પાણાના ટાઈમમાં નોર્મલ જમવું, 2 ટાઈમ જે તમે જમો તે. પ્લસ દર 15 દિવસે એક એકાદશી આવે એટલે એકાદશી અમે લિક્વિડ કરીએ, એ મોસ્ટલી લિક્વિડ પર જ કરીએ. એટલે 15 દિવસે એક વાર એટલે વર્ષના 26 તો એ થઈ ગયા. પ્લસ ઓન ટોપ ઓફ ધ જન્માષ્ટમી આવે, હરિજયંતી આવે, એ બધું જે આવે એ અલગ. અને મહંસાઈ મહારાજ આવ્યા હતા ત્યારે એના આગળના અમુક દિવસોમાં ઘણા બધા અમે જ્યારે કેનબેરા મંદિરની અંદર શિલાન્યાસ મહોત્સવ હતો ત્યારે 4 દિવસ સળંગ લિક્વિડ ડાયટ કર્યું બધા ઘણા બધા. હા, એટલે એ રીતે ઉપવાસનું પહેલેથી स्वामी दयाથી સંસ્થામાં જોડાયેલા હોવાથી અંગ રહ્યું છે. बराबर. अभी लास्ट में ये पूछना चाहेंगे कि आप पूरे समाज को, चाहे वो अहमदाबाद के लोग हैं या इंडिया के लोग हैं या फिर ऑस्ट्रेलिया के लोग हैं, हर एक इंसान के घर में, हर एक फैमिली में एक इंसान बीमार है, तो हमें क्या करना चाहिए कि समाज जो है वो वर्ल्ड विदाउट मेडिसिन हो सके, तो उसके लिए आप कुछ संदेशा दीजिए. એટલે એમાં તો આજે આપણે જે એનડીએસ ની વાત કરીએ છીએ એ જ્યાં સુધી લોકો ટ્રાય નહીં કરે ત્યાં સુધી એને અનુભવ નહીં થાય. અમારું બી એવું જ હતું, ઘણા બધા ઓપ્શન્સ અમે વિચાર્યા હતા, પણ આ એનડીએસ નું જોયું પછી લાગ્યું કે આમાં તો એબ્સોલ્યુટલી નેચરલ છે. એમાં એવું નથી કે અહીંથી કોઈ વસ્તુ પર્ટિક્યુલરલી મોકલીને તમે એ જ દવાઓ લો કે આ લો. મેં તમને ફોનમાં પણ પૂછ્યું હતું કે આ જે બધા પાવડર છે લેવા પડે, તમે એવું કહ્યું હતું કે ના, ત્યાં તમારા એરિયામાં જે રિઝનેબલ, સિઝનેબલ, અવેલેબલ ફ્રૂટ અને વેજીટેબલ્સ છે એ જ તમે લો. એટલે પહેલી વસ્તુ મને એ સ્પર્શી કે આમાં કોઈ કોમર્શિયલાઇઝેશન નથી, આ તમે ખરેખર સેવાની ભાવના હતી અને તમે તમારા રિજનમાં જે આવે છે એ લઈને છે. તો તમે નેચરનો જ યુઝ કરી અને જે સિસ્ટમેટિક પ્રમાણે જવું જોઈએ, જેટલી આપણે ખાવાની જરૂર છે એટલા બધું જ ખાવા પીવાનું. બાકીનો ઉપવાસ રાખો તો શરીર એનું કામ કરે છે, આપણે એને બ્રેક જ નથી આપતા, ત્યાં આગળ પ્રશ્ન થાય છે. એટલે એ અમે અનુભવ કર્યો. એટલે અમારું કેવું એ છે કે બુદ્ધિને તાળું મારી બ્લાઇન્ડલી એટલીસ્ટ 15 દાડા, 20 દાડા, મહિનો સુધી ફોલો કરો, પછી તમારો અનુભવ જ આગળ બધું કરશે. बराबर. तो सर आप यहाँ पे आए ऑस्ट्रेलिया से, आपको ये इतना अच्छा रिजल्ट मिला है, आपने अपना कीमती समय दिया, आपने अपना अनुभव बताया, इसके लिए हम आपका शुक्रिया अदा कर रहे हैं. जितने भी लोग हमारी वीडियो देख रहे हैं उन सभी के लिए मेरा फ़ोन नंबर है 9824317955. सुबह में 10 बजे और 12 बजे के बीच में आप मुझे कॉल कर सकते हो. अहमदाबाद के नारायणपुरा में मेरा एनडीएस हेल्थ सेंटर है, जहां निःशुल्क में आके आप हमसे मिल सकते हो. अगर आपको हमें मिलना है तो यही नंबर पे व्हाट्सएप पे मैसेज करके अपॉइंटमेंट लेके आप हमसे मिल सकते हो. सदा स्वस्थ रहो, सदा खुश रहो, सदा तंदुरुस्त रहो, सदा हंसते रहो, सदा हंसाते रहो, ऐसी शुभकामनाओं के साथ थैंक यू, आभार, प्रणाम, जय स्वामीनारायण. जय स्वामीनारायण.